आप જોયા છો ગુજરાતી નંબર 1 ન્યૂઝ ચેનલ સી 24 કલાક 6 વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે દીક્ષિતા। ખેડૂતોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને ફગાવી દીધો છે। બુરાડી જવાનો પ્રસ્તાવ ખેડૂતોએ ના મંજૂર કર્યો। અમે બુરાડી નહીં જઈએ, ખેડૂતોએ પ્રેસ કોન્ફરન્સ કરીને આંગે વાતચીત કરી, સાથે જ કહ્યું કે શરત વગર સરકાર અમારી સાથે સીધી વાતચીત કરે અને બુરાડી જવાનો જે પ્રસ્તાવ હતો ખેડૂતોએ ના મંજૂર કર્યો છે। ખેડૂતોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને ફગાવ્યો છે। आज चौथो दिवस खेडूतोना आंदोलनों सतत एवं कही रहा है कि खेडूतो कोईपण जातनी शरत वगर सरकार साथे सीधी बातचीत करे। बुराड़ी ओपन जेल छे, आंदोलन की जगह नहीं। खेडूतोनुं आ निवेदन प्रेस कॉन्फरन्स करीने ते अंगे तेमणे बातचीत करी। खेडूतोना मंच पर कोईपण राजकीय नेता नहीं जोवा मळे। हरियाणा की जो मनोहर लाल खट्टर की मुख्यमंत्री की अगुवाई वाली सरकार है, उस सरकार ने बड़िया रोका लगा के सड़कों के विच खाइया पटाकर पत्थर कई टन भारे पत्थर रखा कर और जेड़े टिप्पर होते हैं उनमें मिट्टी डालकर सड़कों में जाम करके रख दिया था। इसलिए सभी किसान उन रोकों को उठाते हुए रोकों को परे करते हुए 27 तारीख सवेर जहां दिल्ली पहुंचे थे। सो अगला फैसला असी एक कीता है भई हुण जब सरकार ने गलबात को भी कंडीशन लगा दिया है, हुण असी बडारी पार्क में नहीं जाएंगे। तो अरवली में टेकाना भावे मगफळी की धीमी खरीदी थी, खेडूतों में भारे रोष जोवा मळी रह्यो छे। मेघराज केन्द्र 2026 खेडूतोए रजिस्ट्रेशन करावी छे, परंतु अत्यार सुधी मात्र 220 खेडूतोनी ज मगफळीनी टेकाना भावे खरीदी थई रही छे। त्यारे धीमी गति थी खरीदी थता मार्केट यार्ड में खेडूतोनी लाइनो लागी अने कलाको सुधी राह जोया बाद वारो न आवे तो खेडूतो मार्केट यार्ड में ज रात्रि रोकाण करवा मजबूर बने छे। तो दररोज 30 खेडूतोने मेसेज करी बोलावामां आवे छे, परंतु धीमी गतिना कारणे 30 खेडूतोनी मगफळीनी खरीदी शुरू थई शकी नथी, जेथी झडपथी खरीदी करवा खेडूतोए मांग करी छे। अमे काले बपोरे 12 वाग्याना अहींया आयला छीए અને અત્યાર સુધી મારો કોઈ નંબર લાગ્યો, રાતે પણ અહીં રોકાવું પડ્યું અને કોઈ વ્યવસ્થા આ જગ્યાએ લાગતી નથી, કેમ કે ખાવાની નહીં પીવાની નહીં અને ઠંડીમાં ઉઢવા પાછળવાનું કશું નહીં અને ક્યારે હવે અધવાડિયે કાલના છીએ થતો હતા, અમારી ગાડી 10 ટ્રેક્ટર બીજો છે તો અમારો નંબર ક્યારે આવી રહેશે। આમાં જે ધીમી ગતિ થોડું કામગીરી ચાલે છે એનું કારણ એ પણ છે કે અગાઉના મેસેજવાળા આવી જતા હોય છે। 30 મેસેજ કરીએ છે ને એ 30 મેસેજવાળા નથી આવતા, કારણ કે 26 તારીખે જે પરચેઝ ચાલુ થઈ ને એના જે રહી ગયા ખેડૂતો એ આવે છે અને ખેડૂતોને અમે કહીએ છીએ કે દર શનિવારે જ આવું, ફાળવેલો દિવસ છે, પણ સતત વચ્ચે આવી જતા છો એટલે અમે આમાં થોડીક પેલું થતું હોય છે। પરસ બીજું એ છે કે આપણે માર્કેટ યાર્ડની જગ્યા થોડીક ઓછી છે એટલે સમયસર ગાડી ના આવે ને ઊભા બારતા ન હોય એટલે થોડીક અને એમાં વિલંબ થતો હોય છે। तो भावनगर जिला में आ वर्षे मगफळी मबक प्रमाण में उत्पादन थयु छे, जेना कारणे खेडूतो मार्केटिंग यार्ड में मोटा प्रमाण में मगफळी लईने वेचाण अर्थे आवी रह्या छे, जेथी यार्ड में मगफळी की पुष्कळ आवक थई रही छे। मगफळी की आवक थता मार्केट यार्ड मगफळी थी छलकाई उठ्यु छे, परंतु टेकाना भावे मगफळी वेचवा खेडूतोमां निरसता जोवा मळी रही छे, कारण के सरकारना टेकाना भावे वेचाण करवाना बदले खेडूतो खुल्ला मार्केट में मगफळी वेचवा माटे लाइनो लगावी रह्या छे, जेथी खेडूतोने सरकारी टेकाना भाव करता खुल्ला मार्केट में खूब सारा भाव मळी रह्या छे। જ્યારે માર્કેટિંગ યાર્ડ મગફળીથી છલકાય ઉઠતા આજથી 2 ડિસેમ્બર સુધી મગફળી યાર્ડમાં વેચાણ અર્થે ન લાવવા ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે। ખેડૂતો જ્યારે પોતાની પહેલી ઉત્પન્ન થયેલો માલ માર્કેટિંગ યાર્ડોની અંદર લાવતા હોય છે ત્યારે પહેલો એ જોતા હોય છે કે સરકારી ટેકાના ભાવ અને માર્કેટિંગ યાર્ડની હરાજીમાં આવતા ભાવો એને કમ્પેર કરતાં અત્યારે ટેકાના ભાવની સમકક્ષ અથવા તો એમનાથી ઊંચા ભાવ 1281 રૂપિયા સુધી આજે મગફળી વેચાણી છે। અને બીજું કારણ એક છે પણ ખેડૂતોને અત્યારે પ્રસંગોપાત અને બીજા પીતપાળા ઊભા કરવા માટે રોકડા નાણાંની પણ જરૂરિયાત ઊભી થતી હોય છે, તો એ દરેક વસ્તુ જે છે એ માર્કેટિંગ યાર્ડને ખુલ્લી હરાજીની અંદર એમને સંતોષ થતો હોય છે। જ્યારે સરકારી ટેકાના ભાવમાં ભાવથી નીચે જે માલ વેચાતા હોય છે એમાં નુકસાન જતું હોય છે અને સમયસર જે નાણાં નથી આવતા।
सरकार जो भाव से अमरा सारो भाव मिले कारण के अमे गामडे रही छे तो अमार भी सरकारी धक्का खावाना तरह से ऑफिसों में जाए तक आम से आम से तेम से एम कर अमने बनाया करे एटले अमे ये पसंद करू से खुला में वेचवा पहला सरकारी भाव में अमे फॉर्म भरया था फॉर्म भरया एटले पहला एना मैसेज आ गया ये वक्त अमरी मगफली हजी तो वरसाद हिसाब लेवानी नती त्या एना मैसेज आ गया पछी पाछा अमे आव्या के तो तमारा के वारा वही गया छे ये पहलो प्रश्न मोटो ई छे के भाई सरकार नी अंदर एने खरीदी टेकाना भावे करी छे तो फरी वक्त एने पाछो राउंड लेवो जोवे अने बीजा नंबर में कि अत्यारे खेडूत ने पैसा की खास जरूर है कि भावे कहो कि 20 मण सींग थायु एने मूल 5 मण ज थई छे एटले पैसा की अत्यारे मोटी जरूर छे खेडूत ने सरकार में नहीं वेचवानुं कारण एक ज एनुं 1055 नुं बांधणुं छे बराबर एनी अंदर पण धारा धोरण मुजब लेवाय कि 8% भाव होवो जोईए 5% आम होवो जोईए खराब होवो जोईए एटले घणी वार खेडूत अहीं लईने पण नापसंद थाय तो ए पछी पाछी एने लई जवी पड़े घणी बधी मुश्किली आवे छे एने भाड़ू भथ्थू बधुं चढ़े छे बराबर एटले खुल्लामां वेचवानुं लोको पसंद करे छे अने एनी करता पण वधारे भाव अहींया वेपारी आपता होय छे कारण के 200 रुपयानो भावनो डिफरन्स छे सरकारनी अंदर ज्यारे भाव 1055 હોય પણ એ 2-3 મહિને પૈસા નાખતા હોય છે બરોબર અને ખેડૂતને પીતપાળું ભેગું કરવાનું હોય બીજાને પૈસા ચૂકવવાના હોય બિયારણના ખાતરના એટલે તાત્કાલિક એને પૈસા ચૂકવવાના હોય એટલે એ ખુલ્લામાં વેચવાનું પસંદ કરે ભાવનગર જિલ્લામાં ગત વર્ષની સરખામણીએ આ વખતે મગફળીનું છે મબલક જે ઉત્પાદન થયું છે તેના કારણે થઈને હાલ ખેડૂતો છે માર્કેટિંગ યાર્ડની અંદર પુષ્કળ પ્રમાણમાં મગફળી લઈને આવી રહ્યા છે બીજી બાજુ જોવા જઈએ તો ભાવનગરનું જે માર્કેટ યાર્ડ છે એ મગફળીથી છલકાઈ ઉઠ્યું છે હાલમાં મગફળીના જે જથ્થો છે એને રાખવાની કોઈ જગ્યા ન બચી હોવાના કારણે થઈને માર્કેટિંગ યાર્ડ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે તારીખ 27 નવેમ્બરથી 2 નવેમ્બર સુધી મગફળીનો જે માલ છે એ ખેડૂતોને યાર્ડની અંદર ન લાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે નવનીત દલવાડી જી મીડિયા ભાવનગર ગીર સોમનાથમાં દેશી ગોળના ઉત્પાદન માટે રાબડા શરૂ થઈ ગયા છે આ સિઝનમાં દેશી ગોળના 18 લાખ ડબ્બાના ઉત્પાદનની શક્યતા છે તાલાલામાં 60 કુડીનારમાં 120 અને ચિત્રાપાડામાં 60 મળી ગીર પંથકમાં કુલ 250 જેટલા દેશી ગોળના રાબડાનો પ્રારંભ થયો છે જેથી શેરડી પકવતા ખેડૂતો માટે રાબડા આશીર્વાદરૂપ બન્યા છે સુગર ફેક્ટરીમાંથી ઓછા ભાવે મળતા ખેડૂતો શેરડી રાબડા સંચાલકોને વેચે છે સાથે દેશી ગોળના રાબડાથી 15,000થી વધુ લોકોને રોજગારી મળે છે દવા વગરના દેશી ગોળની સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ભારે માંગ છે ત્યારે દેશી ગોળના સ્વાદ અને સુગંધને એક વર્ષ સુધી કંઈ થતું નથી એટલે લોકો ખાવા માટે એકસાથે દેશી ગોળનો જથ્થો ખરીદતા હોય છે ગીર સોમનાથ જિલ્લાની અંદર 3 મિલો હતી તાલાલા ઉના અને કોડીનાર જે ઘણા સમયથી મૃતપાય થયેલ છે એટલે કાર્યરત નથી અત્યારે માત્ર ગોળ રાબડાનો જ વ્યવસાય અને યુનિટ ચાલે છે જે મોટાભાગે ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાય પણ જેમ અહીંયા જે ગોળ ઉત્પાદન છે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં એની અંદર પરપ્રાંતનો જે માલ આવે છે ઉત્પાદિત થઈને એને જો થોડી રોકટોક કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર જે કંઈ ગોળનું ઉત્પાદન થાય છે એને ઉત્પાદન પણ સારું થાય અને પોષણક્ષમ ભાવ પણ દરેકને ઉત્પાદકને મળી રહે અને ખેડૂતને મળી રહે છે ખેડૂતોને રાબડા જગતવાળા છે એ અત્યારે સ્ટાર્ટિંગની અંદર 2100 રૂપિયા જેવો ભાવથી સ્ટાર્ટ કરેલા પણ જે પાકો માલ એટલે કે ગોળ ઉત્પાદન થઈ અને એનો માર્કેટમાં જે ભાવ દબાય છે એના કારણે ગોળના ભાવ ઘટતા અત્યારે 1800-1900 રૂપિયા જેવી પર ટન શેરડીના ભાવ આપી અને અત્યારે પરચેજ કરી અને ખેડૂતોને એના માલનો નિકાલ કરી અને સહભાગી બની ઉપયોગી બને આ સિઝનની અંદર અમારે ગીર સોમનાથ જિલ્લાની અંદર 15-18 લાખ ડબ્બા ગોળ થશે અને 3-3.5 લાખ ટન શેરડી અમારા ઉત્પાદક છે એટલું ઉત્પાદન થશે આ જિલ્લાની અંદર અત્યારે અમારે ભાવ 2000 રૂપિયા હતા અત્યારે ઘટીને 1800 રૂપિયા ભાવ થઈ ગયો પણ ભાવની દ્રષ્ટિએ બહારના રાજ્યનો ગોળ અતિ આવે છે એટલે અહીંના ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતને બીજો કોઈ ઉપાય નથી ગોળ બનાવવાનો બીજી જગ્યાએ બીજા રાજ્યની અંદર ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્રમાં ફેક્ટરી હોય અમારે અહીંયા ગોળ બનાવવો પડે પણ અમને ગોળ બનાવવો પોસાય તેમ નથી કારણ કે બહારનો ગોળ અતિ આવે છે એટલે અમારા ગોળને ઓછો ભાવ આવે છે બહારનો ગોળ વેપારીઓ ગમે ત્યાંથી અહીંયા ગોળ ઉતારી આપે છે
વેલકમ બેક. સીરમ ઇન્સ્ટિટ્યૂટની કોરોના વેક્સિનથી ગંભીર ન્યુરોલોજી બીમારી થઈ હોવાનો ચેન્નઈના 40 વર્ષીય વેપારીએ દાવો કર્યો છે. વેપારીને 1 ઓક્ટોબરે ચેન્નઈની શ્રી રામચંદ્ર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશન એન્ડ રિસર્ચ સેન્ટરમાં પરીક્ષણના ભાગરૂપે કોરોનાની રસી આપવામાં આવી હતી. આ વેપારી વતી એક કાનૂની સંસ્થા આઈસીએમઆરના મહાનિર્દેશક, ભારતના ઔષધ મહાનિયંત્રણક, કેન્દ્રીય ઔષધ માનક નિયંત્રણ સંગઠન એસ્ટ્રેઝેનેકા, યુકેના સીઈઓ, ઓક્સફર્ડ યુનિવર્સિટીના રસી પરીક્ષણના મુખ્ય શોધકર્તા પ્રોફેસર એન્ડ્રુ પોલાર્ડ તથા શ્રી રામચંદ્ર હાયર એજ્યુકેશન એન્ડ રિસર્ચના કુલપતિને કાયદાકીય નોટિસ મોકલી છે. પરીક્ષણમાં ભાગ લેનારા વેપારીએ 5 કરોડ રૂપિયાના વળતરની માંગણી કરી છે. આ કથિત આડઅસર બાદ ભારત સરકાર તપાસ કરી રહી છે કે વેપારીને થયેલી કથિત ગંભીર ન્યુરોલોજીકલ આડઅસર કોરોનાની રસીથી થઈ છે કે બીજા કોઈ કારણથી થઈ છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટે ઓક્સફર્ડની કોરોના રસી વિકસાવવાના બ્રિટિશ સ્વીડિશ કંપની એક્સ્ટ્રાજેનિકા સાથે ભાગીદારી કરી છે. આ પહેલા પણ એક્સ્ટ્રાજેનિકાના અધ્યયનમાં સામે એક સ્વયંસેવકની અજ્ઞાત બીમારીના લક્ષણો દેખાતા અન્ય દેશોમાં ક્લિનિકલ પરીક્ષણ પર પ્રતિબંધ લગાવાયો હતો અને ડીસીજીઆઈએ 11 સપ્ટેમ્બરે ઓક્સફર્ડની રસીના બીજા અને ત્રીજા તબક્કાના પરીક્ષણમાં નવા સ્વયંસેવકોને સામેલ કરવા પર પણ રોક લગાવી હતી. જોકે સીરમ ઇન્સ્ટિટ્યૂટને ફરીથી પરીક્ષણ શરૂ કરવાની 15 સપ્ટેમ્બરે મંજૂરી મળી ગઈ હતી. તો રસીનું પરીક્ષણ કરાવનારા વેપારીએ 5 કરોડનું વળતર માંગ્યું છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટની કોરોના રસીથી કથિત આડઅસરનો દાવો ચેન્નઈના 40 વર્ષના વેપારીએ સીરમ ઇન્સ્ટિટ્યૂટને નોટિસ મોકલી છે. રસીના પરીક્ષણથી ગંભીર ન્યુરોલોજીકલ બીમારી થઈ હોવાનો તેણે દાવો કર્યો છે. તો કોરોનાની રસીથી આડઅસર થઈ કે બીજા કારણથી તે તપાસ ચાલુ થઈ છે. તો સીરમ ઇન્સ્ટિટ્યૂટની કોરોના રસીથી કથિત આડઅસર હોવાનો દાવો, રસીનું પરીક્ષણ કરાવનારા વેપારીએ 5 કરોડનું વળતર માંગ્યું છે. તો ચેન્નઈના 40 વર્ષના વેપારીની સીરમ ઇન્સ્ટિટ્યૂટને નોટિસ. તો અતિવૃષ્ટિની સહાય ન મળતા જેતપુરના 1000 ખેડૂતોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો, જેમાં કવરમાં બગડેલા મરચા અને કપાસ મોકલી તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી છે. ભારે વરસાદ થતા મરચા અને કપાસના પાકને ભારે નુકસાન થયું હતું, જેમાં સરકાર સહાયની જાહેરાત કરતા સર્વે પણ થયો હતો, પરંતુ નોંધણીમાં ભૂલ રહી જતા 1000 ખેડૂતો સહાયથી વંચિત રહ્યા છે. ત્યારે રવિ સિઝનમાં વાવેતર માટે ખેડૂતોના સહાયની તાત્કાલિક જરૂરિયાત છે, એટલે ખેડૂતોએ પત્ર લખી મુખ્યમંત્રી પાસે સહાયની માંગ કરી છે. અતિ વરસાદને કારણે પાકને નુકસાન થયેલ છે, તેના માટે અમે પીઠડીયા ગ્રામ પંચાયતમાંથી જરૂરી ડોક્યુમેન્ટ સાથે અમે ફોર્મ ભરેલ છે સહાય માટે. તેની રકમ હજી અમને મળેલ નથી અને એવા 1000 ખેડૂતો જેતપુર તાલુકાની અંદર છે કે જેમને આ વળતર મળેલ નથી. ખરીફ સિઝનની અંદર નુકસાન ગયેલ છે અત્યારે ખેડૂતોને, એ જણસી અલગ અલગ મરચી કપાસ એને અત્યારે અમે કવરમાં પેક કરી અને સરકાર સુધી પહોંચાડી અને એક મેસેજ આપવા માગીએ છીએ કે આ અમારા ખેડૂતોનો પાક ફેલ થઈ ગયેલ છે અને જેતપુર તાલુકાની અંદર 1000 જેટલા ખેડૂતો આ સહાયથી વંચિત રહી ગયેલા છે, એને તાત્કાલિક સરકાર નિર્ણય કરી અને સહાય ચૂકવે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. વધુ અપડેટ્સ માટે આપ જતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Z24 કલાક.